ગુજરાત બોર્ડનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે। સમગ્ર ગુજરાતનું 65.18% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધુ સુરત જિલ્લાનું 75.64% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે। આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 2532 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડ મેળવ્યો છે। सूरत जिल्ला गुजरात में सौथी वधु 75.65% परिणाम जाहिर करवामां आव्युं छे, जेना पगले स्कूलों खाते पहोंचेला विद्यार्थियों खुशी थी झूमी उठ्या हता। सूरत में 2532 विद्यार्थियों A1 ग्रेड मेळव्यो छे, जे समग्र गुजरात में सौथी वधु छे। ए साथे ज A2 में 9274, B1 में 13371, B2 में 15180 અને C1 માં 13360 અને C2 માં 6256 અને D માં 329 વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે। તન્વી સંસ્કાર વિદ્યા સંકુલ આજે પરિણામ આવ્યું છે, કેટલા પરસેન્ટ તમારા? 99.96। શું કહેશો, કેવી મહેનત કરી? અમે પણ એટલી મહેનત કરીને, અમારા સરે પણ એટલી જ મહેનત કરાવી, તેના લીધે અમારા પરિણામ। શ્રેય કોને આપશો? અમાર પરિણામનો હકદાર અમે, તમે શ્રેય કોને આપશો? ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવ્યું છે। ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી। સુરત શહેર જિલ્લામાં ધોરણ 10ના 79,730 વિદ્યાર્થીઓ નોંધાયા હતા। બોર્ડના પરિણામો ઉપર સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે। સુરત જિલ્લામાં 14 જેટલી શાળાનું પરિણામ 100% આવ્યું છે, જ્યારે 178નું 99%, 193નું 90%, 152નું 80%, 105નું 70%, 80નું 60%, 52નું 50%, 24 સ્કૂલનું 40%, 9નું 30%, 6 સ્કૂલનું 20% અને માત્ર 4 શાળાનું 10% પરિણામ આવ્યું છે। સત્યમ તેજાણી, મેનેજિંગ ટ્રસ્ટી સંસ્કારી વિદ્યા સંકુલ, આજે ખૂબ હર્ષોલ્લાસવાળો અમારું રિઝલ્ટ રહ્યું છે। 23 A1 ગ્રેડમાં વિદ્યાર્થીઓ છે, 60થી વધુ A2 ગ્રેડમાં વિદ્યાર્થીઓ છે અને અમારું સંસ્થાનું ઓલો રિઝલ્ટ 96.14% એવું કંઈક છે। શ્રેય તો મેન, તો હું અમારું મેનેજમેન્ટ જે માને છે કે અમારો મેન સ્તંભ, અમારો પાયો જે છે શિક્ષકો છે અમારી સંસ્થાના, તો શિક્ષકોની મહેનત અને બીજા નંબર સૌથી ખાસ કે વિદ્યાર્થીઓ જો પોતે મહેનત ના કરે તો સંસ્થા કે શિક્ષકો કોઈ પણ ગમે એટલી મહેનત કરે તો તેનાથી રિઝલ્ટ નથી મળવાનું। એટલે વિદ્યાર્થીઓની પણ પોતાની લગ્નિ અને મહેનત, અને કોરોના કપરા સમય પછી જે વિદ્યાર્થીઓને રાઇટિંગની જે ખાસ જરૂરત હતી, તો અમે લોકો જે વસ્તુ અમુક જે પોઈન્ટ હતા જે જરૂરી હતા વિદ્યાર્થીઓ માટે, તેની પર ફોકસ કર્યું છે અને એનું આ અમને પરિણામ મળ્યું છે। બાળકોને મેસેજ એટલો જ કે જો મહેનતનો કોઈ પર્યાય ક્યારે પણ હોતો નથી, જેટલી મહેનત કરો એટલું હંમેશા પરિણામ મળે જ છે, તો મહેનત કરીને આપણે લાઈફમાં આગળ સફળ થઈએ।